મિત્રો, ખેતરમાં વહેતો પવન માત્ર હવા નથી, એ કુદરતનો સ્પર્શ છે. જ્યારે પવન આવે ને પાક લહેરાય, ત્યારે લાગે કે ખેતર કંઈક કહી રહ્યું છે. આ ઠંડો પવન દિલને શાંતિ આપે છે અને બધા ટેન્શન ભૂલાવી દે છે. શહેરની ભીડથી દૂર આ પવનમાં એક અલગ જ સુખ છે. ખેતરનો પવન એટલે કુદરત સાથે જોડાતી સાચી મોજ. આવા વિડિયો જોવા ગ્રીન સાંથલ સાથે જોડાવો. ધન્યવાદ.